હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ચેનલ. સ્વાગત છે તમારું ધ્યાની મોટર ગેરેજની અંદર. અત્યારે આપણી પાસે આવેલી છે વોક્સવેગનની વેન્ટો ગાડી, જેની અંદર આપણે બોડી વર્ક કરવાનું છે. ગાડી એક્સિડન્ટ થયેલી છે, તમે જોઈ શકો છો. એ શું શું કરવાનું છે અને કઈ રીતનું છે આપણે સંદીપભાઈને પૂછ્યું. સંદીપભાઈ, શું શું કરવાનું છે? આપણે આ દરવાજો કરવાનો છે. અહીંયા કોબો પડી ગયો છે, તમે જોઈ શકો છો. જો આ દરવાજો પણ કરવાનો છે. આ તો આખો કલર કરવાનો છે. આમાં કલર ઉખડી ગયેલો છે. આ દરવાજો આખો પેન્ટ કરવાનો છે. અને પાછળની પેનલ પણ ડેમેજ થયેલી છે. તો આખી પેનલ અહીંયા ક્યાં તૈડા છે એ બધે પણ આવી જશે. અને આ ધાર પણ ઉપાડવાની રહેશે ને? હા, ધાર પણ ઉપાડવાની છે. આટલું કામ આપણે આમાં કરવાનું છે. અને બમ્પર અને બેક સાઈડનું બમ્પર તમે જોઈ શકો છો. અહીંયા ઘસાઈ ગયું છે થોડું, એ પણ કરવાનું છે. વેન્ટોની અંદર કામ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ત્યાં ધાર આ રીતના ઉપર ઉપાડવાની આવી છે ને, ત્યાં જો તમે આ રીતનું આખું ચેકિંગ મારીને કમ્પ્લીટ કરવું પડે છે. ત્યારબાદ એને ઉપાડવાની રહે છે બહારની સાઈડ. કામ તમે ધ્યાનથી જોઈ શકો છો. ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે ઘણું ખરું કામ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ધાર બની ગઈ છે અડધી. ધાર પ્રોપર આખી કમ્પ્લીટ થઈને બહાર આવી ગઈ છે. અને હવે એને આપણે ડેન્ટ પુલ કરવાનું રહેશે. ડેન્ટ ઉપડી જાય એટલે પછી આપણે એમાં બ્લેન્ડર મારીને પેઇન્ટમાં જશે. આગળનો દરવાજો જે છે એ પણ હજી આપણે ડેન્ટ પુલમાં લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી તમે જોઈ શકો છો વેન્ટોની અંદર આપણે બોડી વર્ક ડન થઈ ગયું છે. અને હવે આપણે પેઇન્ટ વર્કમાં જશે, તમે હવે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે વેન્ટોની અંદર લાપીનું કામ ચાલુ થઈ ગયું છે.
તમે જોઈ શકો છો કે આપણે દરવાજામાં પોલિશિંગનું કામ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણે ગાડીમાં લાપી ભરાઈને પોલિશિંગનું કામ ચાલુ થઈ ગયું છે. લાઇન લેવલ લેવા માટે આ પોલિશિંગ કરવું જરૂરી છે. સાઈડના દરવાજાની અંદર પોલિશિંગનું કામ ચાલુ છે. એક ગાડીની અંદર 2% કામ કરે છે. તમે જોઈ શકો છો કેટલી ઝડપથી અમારે અહીંયા કામ થાય છે. સવારે 11 વાગે ગાડી આવી હતી ને અત્યારે આપણે સાંજના 4 વાગ્યા છે. 4 વાગ્યા સુધીમાં ગાડીમાં લાપી લગી કામ પહોંચી ગયું. સાંજના 8 વાગ્યા સુધીમાં આઈ થિંક પેઇન્ટ પણ થઈ જશે. ફાઇનલી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે લાપી કામ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એની ઉપર આપણે અત્યારે સનલાઇટ મારવામાં આવી રહી છે. સનલાઇટ લાગ્યા પછી સરફેસર મારવાનું રહેશે એના ઉપર. સો ફ્રેન્ડ્સ ફાઇનલી તમે જોઈ શકો છો કે આપણી હજી કાલ વેન્ટો આવી હતી. વેન્ટોમાં પેઇન્ટ વર્ક કમ્પ્લીટ થઈ ગયું છે. મેચ ટુ મેચ કલર આવી ગયો છે. અહીંયા કે ડોર પણ કરવાનો હતો, આ સાઈડનો ડોર કરવાનો હતો, એ તમે જોઈ લીધું છે. અને અહીંયા કે જે તમે જોયું હશે કે સ્ટાર્ટિંગમાં કેવી કન્ડિશનમાં ગાડી આવી હતી ને અત્યારે કેવી કન્ડિશન થઈ ગઈ છે. તો ફાઇનલ રિઝલ્ટ તમે જોઈ શકો છો. અને બેક સાઈડમાં અહીંયા બમ્પરનું ટચિંગ પણ કરવાનું હતું, એ પણ થઈ ગયું છે. ગાડી પાછી કંપની પીસમાં આવી ગઈ છે ફાઇનલી, તમે જોઈ શકો છો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ વોચિંગ ફોર ધીસ વિડીયો. બાય બાય.